કેમ છો બાળકો, મજામાં ને? આજે આપણે શું શીખીશું? ધોરણ 4 માં પાઠ 5 દુનિયા જોવાનો રસ્તો, એમાં ભાગ 6. આજે આપણે આઈડલ 9 નોટબુકમાં જે 2-2.5 પેજ બાકી છે એ આજે હું તેમનો અભ્યાસ કરાવીશ. તો આપણે શાંતિથી એ ભણીશું, વાંચીશું અને સમજીશું. મિશ્ર પ્રશ્નો એટલે કે બધા પ્રશ્નો ભેગા. 15 નંબર, આપેલ આકૃતિનો સામેનો દેખાવ આવો, એટલે આ ચિત્રમાં જે દેખાય છે ને એવો આપેલો છે, તો આનો સામેનો દેખાવ આવો છે? તો હા, સાચી વાત છે, આવો સામેનો દેખાવ છે એટલે સાચું આવશે. પ્રશ્ન નંબર 16, આપેલી આકૃતિનો એટલે કે આવો આ આકૃતિનો ઉપરનો દેખાવ આવો છે, તો આ જે ચોરસ એની અંદર ચોરસ આવો ઉપરનો દેખાવ છે? ના, ઉપરનો આમાં તો ગોળ છે, એટલે જવાબ આવશે ખોટો. પ્રશ્ન નંબર 17, આપેલ આકૃતિનો એટલે આ આકૃતિનો ઉપરનો દેખાવ આવો, ત્રણ ખાનાવાળો આપેલો છે, તો ઉપરનો દેખાવ, તો તમને એવું થશે કે આ તો એક જ છે, ઉપરનો દેખાવ તો ત્રણ આપ્યો તો ખોટો આવે. પણ ના બાળકો, જ્યારે આપણે આ ઉપરથી જોઈએ એટલે આ અને આ બે આકાર પણ દેખાય ને, એટલા માટે આ 2 અને આ 1 એમ કરીને ત્રણ દેખાવ, ત્રણ ખાના એમ દેખાય, એટલા માટે આ સાચું આવશે. પ્રશ્ન નંબર 18, નીચે આપેલ ચિત્રમાં શાળાએથી હોસ્પિટલ જવાના 2 રસ્તા છે, 2 અલગ અલગ રંગની પેન્સિલ વડે તમે તે રસ્તાઓ બતાવો. તો પહેલાં ક્યાંથી? શાળાએથી હોસ્પિટલ જવાના. તો શાળાએથી હોસ્પિટલ જવાનો રસ્તો આ રહી શાળા. તો આ શાળાએથી આપણે નીકળ્યા અને આ રસ્તેથી આમ કરીને આમ પણ હોસ્પિટલ જઈ શકાય, અને આ બાજુથી નીકળીને આમ કરીને આમ પણ હોસ્પિટલ જઈ શકાય, અને આમ કરી આમ પણ હોસ્પિટલ આપણે જઈ શકીએ છીએ. એ સિવાય બીજા પણ રસ્તાઓ છે. કયા કયા રસ્તાઓ જુઓ? તો ક્યાંથી જવાય? બીજે ક્યાંથી જવાશે? તમે અહીંયાથી જો, આ શાળાએથી નીકળ્યા, આ બાજુ ગયા, આમ ગયા, આમ ગયા, આ રીતે ગયા, આમ ગયા, તો આવી રીતે પણ જવાય, પરંતુ ચાલવું બહુ પડે. અને અહીંયાથી સીધા અહીંયા જતા રહીશું તો જલ્દી પહોંચી જવાય. 19 નંબર, નીચે આપેલી આકૃતિનો ઉપરનો દેખાવ, સામેનો દેખાવ અને બાજુનો દેખાવ દોરો. તો અહીંયા આ આકૃતિ છે એનો બાજુનો દેખાવ આવો દેખાશે, ઉપરથી આ રીતે દેખાય, આ ઉપરનો દેખાવ થાય ને, અને નીચેનો દેખાવ એટલે નીચેથી કોઈ હોય ને, પ્લેન હોય એટલે નીચે આવો દેખાવ હોય. આ છે ગ્લાસ જેવું, તો આ બાજુમાંથી પણ આવું જ દેખાશે, ઉપરનું આ ગોળ દેખાય અને નીચેથી આ અને થોડું આ દેખાય, એટલે આ નીચેનો દેખાવ થઈ ગયો. 20 નંબર, નીચે આપેલ ખોખાને ખોલતા સાચો આકાર પસંદ કરો. આ શું છે? એક ખોખો આપ્યું છે, એમાં શું કરવાનું છે? એને ખોલી દેવાનું છે. આ ખોખાને આ બાજુ બધી બાજુ ખોલી દો તો કેવો આકાર દેખાશે? આવો આકાર આપણને દેખાશે, એટલે આપણો જવાબ આવશે નંબર 2. બી, આપેલા અક્ષરોની સામેના અક્ષર સમાન છે. શું કીધું? આપેલા અક્ષરના સામેના અક્ષર પણ સમાન છે, એટલે આ જી હોય તો એની સામે પણ જી આવે, વાયની સામે વાય આવશે ને આરની સામે આર આવશે. તો તમે કહો આમાં કયો જવાબ સાચો હશે? જુઓ, અહીંયા આરની સામે આર, આરની સામે આર, આરની સામે આર, અને આરની સામે આર, તો એ સાચું થયું. હવે આ જુઓ, અહીંયા વાયની પછી જી આવે છે ને ભાઈ, અહીંયા 2 વાય વાય જોડે આવે છે અને વાયજી આવે છે, પરંતુ આપણે ખોખું ખોલીશું તો ક્યાં આવશે? પહેલાં જી આ બાજુ આવશે, પછી વાય આવે, પછી જી આવે ને વાય આવે, એટલે આપણો જવાબ આવશે નંબર 1. સી, આ ખોખું છે એને શું કર્યું છે? ખોલેલું આપ્યું છે. તો આમાંથી આ નીચે આ ખોખું એ કયું છે? તો 3 નંબરનું ખોખું થશે, કારણ કે આ બે જે ડાર્ક ભાગ છે એ સાથે આવશે, જોડે જોડે આવશે, એટલા માટે નંબર 3 જવાબ આવશે. પ્રશ્ન નંબર 21, 21મો પ્રશ્ન આપણો શું છે? નીચે આપેલ ચિત્રમાં વિવિધ સ્થાન દર્શાવેલા છે, આ ચિત્રને જોઈને આપેલ પ્રશ્નોના જવાબ આપો.
તો આમાં પણ નકશો આવ્યો. નકશો તો હવે તમને આવડી ગયો ને, પરંતુ જુઓ આ નકશામાં થોડું જુદું છે. શું જુદું છે બોલો તો? આમાં શું અલગ આપ્યું છે વિચારો? હા, શું આપ્યું છે અલગ? કિલોમીટર્સ આપેલા છે. અહીંયા જો, મોહિતના ઘરથી આ બાજુ 1 કિલોમીટર, અહીંયાથી મંદિર 2 કિલોમીટર, મંદિરથી મોહિતના પપ્પાની હોસ્પિટલ 1 કિલોમીટર. આવી રીતે અહીંયા શું દર્શાવેલા છે? કિલોમીટર દર્શાવેલા છે. હવે પ્રશ્ન નંબર 1, મંદિરની નજીક મોહિતનું ઘર છે કે મોહિતના પપ્પાની ઓફિસ? આ મંદિર રહ્યું, આ મંદિરથી પપ્પાની, એને પપ્પાની ઓફિસ અને મોહિતનું ઘર, તો સૌથી નજીક શું થશે? એના મોહિતના પપ્પાની ઓફિસ થશે. મોહિતના ઘરેથી શાળા કેટલા કિલોમીટર દૂર છે? તો મોહિતનું ઘર ક્યાં છે? આ રહ્યું મોહિતનું ઘર અને આ રહી મોહિતની શાળા. કેટલા કિલોમીટર દૂર છે? તો 1, 2, 3, 1 એટલે કે 4 કિલોમીટર દૂર છે. એટલે આપણો જવાબ આવશે 4 કિલોમીટર. પ્રશ્ન નંબર 3, મોહિતના ઘરેથી તેના પપ્પાની ઓફિસ કેટલા કિલોમીટર દૂર છે? તો મોહિતના પપ્પા ક્યાંથી ઓફિસ જાય છે? આ 1, 2, 3, 4 એટલે કે 4 કિલોમીટર એના પપ્પાની ઓફિસ દૂર છે. એટલે આપણો જવાબ આવશે સી. મંદિર અને મોહિતની શાળા બાજુબાજુમાં છે. મંદિર અને મોહિતની શું? શાળા બાજુબાજુમાં છે. હા, જો આ મંદિર છે અને આ શાળા છે, એટલે બંને બાજુબાજુમાં છે, એટલે કે સાચો જવાબ આવશે. તો બાળકો, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. તમને આ બધા પ્રશ્નોમાં ખબર પડી ને, અને રસ્તો જોતા ડાબી જમણી બાજુ કેવી રીતે ઓળખવી એ પણ સમજણ પડી ગઈ. તમારું મોઢું જે દિશામાં હોય એ દિશામાં જતા હોય ત્યાં આપણો જમણો હાથ અને ડાબો હાથ હોય એના ઉપરથી આપણને ખબર પડે. અને હા, જો તમને જમણા ડાબા હાથમાં ખબર ન પડે તો મમ્મીને આજે શું કહેવાનું? જમણા હાથમાં 1 લાલ દોરો બાંધી દે. તો જે હાથમાં લાલ દોરો બાંધેલો હશે એ જમણો હાથ અને બીજો ડાબો હાથ. તો અહીંના જમણો અને ડાબા હાથમાં તમને ક્યારેક કન્ફ્યુઝન નહીં થાય અને તમે શાંતિથી ઓળખી જશો કે ડાબો હાથ કયો, જમણો હાથ કયો. આટલું તમે જરૂરથી કરજો. બાય બાય.